સાતમા ધોરણના સંયોજકો ટોપિક ની અંદર ગુજરાતીમાં આપણે સંયોજકો એટલે શું એની વ્યાખ્યા ત્યાર પછી એના પ્રકારો અને એના ઉદાહરણો આટલી વસ્તુ સમજવાની છે. તો સૌથી પહેલા તો સંયોજકોની વ્યાખ્યા આપણે સમજવી પડે. તમારે તમારી રફનોટની બુકની અંદર આ બધી વસ્તુ નોંધા કરવાની છે, લખવાની છે. સંયોજકોની વ્યાખ્યા શું છે કે ભાષામાં બે શબ્દો શબ્દ સમૂહો આપણે શું કહી શકીએ સંયોજકો ભાષાની અંદર બે શબ્દો શબ્દ સમૂહ કે બે વાક્યોને જોડવા માટે જે શબ્દ વપરાતો હોય તે શબ્દને શું કહેવાય શબ્દ સમૂહ એને કહેવાય સંયોજક. વ્યાખ્યા આપણે સમજી લીધી કે એવો શબ્દ કે જે બે શબ્દોને બે શબ્દ સમૂહોને કે બે વાક્યોને એકબીજા સાથે જોડી રાખે. હવે સંયોજકોના પ્રકાર આપણે જોવા પડે. સંયોજકોનો પહેલો પ્રકાર છે એ છે સમૂહવાચક એટલે એમાં કયા કયા સંયોજકો નો ઉપયોગ થાય એવા સંયોજકો નો ઉપયોગ થયો થાય અને તથા તેમજ જે બે વાક્યો વચ્ચે સમુચ્ચયનો અથવા જે હકીકત છે તે દર્શાવે. રાજુ અને રાકેશ સારા મિત્રો છે. રાજુ અને રાકેશ સારા મિત્રો છે. આ બંને છે સંયોજક છે પણ કેવું છે સમુચ્ચયવાચક છે. બે વાક્ય અથવા બે કર્તા વચ્ચે સમાનતાનો ભાવ દર્શાવવું હોય એવી રીતે બીજો પ્રકાર છે એ છે વિરોધવાચક. સંયોજક આવા બધા શબ્દો છે એનો સમાવેશ કેમાં થાય વિરોધવાચક સંયોજક તરીકે. હવે ધારો કે ઉદાહરણ આપણે જોઈએ તો મે ના પાડી તો પણ રવિ તળાવમાં ગયો. વિરોધાભાસી વિશેષણ તરીકે સંયોજક તરીકે ઓળખીએ છીએ બરાબર. છતાં પણ તો પણ આ બધા વિરોધવાચક સંયોજકો છે.
એવી રીતે ત્રીજો પ્રકાર છે એ છે વિકલ્પ વાચક. વિકલ્પ વાચક એટલે બે વ્યક્તિ કે બે વાક્યો વચ્ચે વિકલ્પ દર્શાવવામાં આવે તો એ કયો છે સંયોજક? વિકલ્પ વાચક સંયોજક કહી શકાય. કયા કયા સંયોજકો નો ઉપયોગ થાય એમાં? અથવા કે કા તો અગર. આ બધા સંયોજકો છે એ એકબીજા વચ્ચે વિકલ્પ દર્શાવે છે એટલે વિકલ્પ વાચક સંયોજક તરીકે ઓળખવામાં આવે છે. તું કા તો બીજા અગર ભણીને આમાં વિકલ્પ દર્શાવે છે. કાં સુવિધા વાળું કે છે વિકલ્પ, પેલો વિકલ્પ, અને કાં છે એ ભણવાનો વિકલ્પ છે બીજો વિકલ્પ. આ બે શબ્દો છે એ સંયોજકો છે. પણ કયા સંયોજકો છે? વિકલ્પ વાચક સંયોજકો જેમાં વિકલ્પ દર્શાવવામાં આવે છે. બરાબર. ત્યાર પછી વિકલ્પ વાચક સંયોજકો પછી એના પછીનો પ્રકાર છે એ છે પર્યાય વાચક. પર્યાય વાચક સંયોજક એટલે એક બીજા બંને વાક્યો એકબીજાની સરખામણીમાં એક સરખા છે, બેમાં કોઈ પણ જાતનો ભેદભાવ નથી એવું કોઈ સંયોજકનો ઉપયોગ થાય એટલે કોઈ સંયોજક કહેવાય પર્યાયવાચક સંયોજક. અર્થાત એટલે કે આવા સંયોજકો છે જે એકબીજા વચ્ચે સમાનતા નો ભાવ દર્શાવતા હોય તો એવા સંયોજકોને કહેવાય પર્યાયવાચક સંયોજક. એનું ઉદાહરણ છે એટલે કે હવે વિશો નહીં. આ એક વાક્ય છે, આ બીજું વાક્ય છે, બંનેનો ભાવ સરખો છે. તમને જવા કર્યું એટલે તમે અહીંથી જતા રહ્યો. એનો મતલબ શું થાય કે તમારે એ બેસવાનું નથી, તમારે એ બેસવાનું નથી એમ કયો કે તમે અહીંથી જતા રહ્યો એમ તો બંનેનો વચ્ચેનો ભેદ બંને વચ્ચેનો ભાવ એકદમ સરખો છે. આ એટલે કે શબ્દ છે એ એવું દર્શાવે છે પર્યાયવાચક વિશેષણ, પર્યાયવાચક સંયોજન. બરાબર, બે વચ્ચેનો સમાનતાનો ભાવ દર્શાવે છે. ત્યાર પછી સંયોજક છે એનો પ્રકાર એનું નામ છે પરિણામવાચક સંયોજક. પરિણામવાચક સંયોજકો જે પદ વડે પહેલા વાક્યનું. સર તમારો અવાજ કપાય છે. જે પદ વડે પહેલા સર તમારો અવાજ કપાય. પરિણામ બીજા વાક્યમાં પહેલા વાક્યનું પરિણામ બીજા વાક્યમાં આપણે દર્શાવી શકીએ એને કહેવાય પરિણામ વાચક સંયોજક. એનું ઉદાહરણ આપણે જોઈએ શિક્ષક
એટલા સંજુ હતા કે વિદ્યાર્થીઓ પોતાની ભૂલ જાતે સમજાઈ ગઈ. હવે અહીંયા આ કે અર્થ છે કે જે છે એ સંયોજક છે. પહેલા પદ જે પદ વડે પહેલા વાક્યનું પરિણામ શિક્ષક કેટલા સમજુ હતા કે વિદ્યાર્થીઓને પોતાની ભૂલ જાતે સમજાઈ ગઈ. પહેલા પદનું પરિણામ બીજા વાક્યમાં દર્શાવવામાં આવે છે. શિક્ષક સમજુ હતા એટલા માટે બાળકોને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એટલે પહેલા વાક્યનું પરિણામ છે. બીજા વાક્યમાં આપણે જોઈ શકીએ છીએ એવું જે શબ્દો સંયોજક વડે જોડાયેલા હોય તો એ સંયોજકને કેવું કહેવાય? પરિણામવાચક સંયોજક. સર તમારો અવાજ બહુ કપાય છે. તમારે માત્ર બોર્ડ ઉપર જોવાનું છે, બધું લખેલું છે બોર્ડ ઉપર. વ્યાખ્યા પણ લખેલી છે અને ઉદાહરણ પણ લખેલું છે. ત્યાર પછીનું પ્રકાર છે એ છે કારણવાચક. એટલે કે જે સંયોજકની મદદથી કારણ દર્શાવી શકાય એવા સંયોજકને શું કહેવાય? કારણવાચક સંયોજક. જેમાં છે એવો સમાવેશ થાય કેમ કે, કારણ કે, આનું ઉદાહરણ આપણે જોઈએ. રાજુ સૂતો હતો. કારણ કે તેને ખૂબ તાવ હતો. આ શબ્દ છે એ વાક્યનું કારણ દર્શાવે છે. રાજુ સૂતો હતો પણ કયા કારણ, કયા કારણથી સુતમ સૂતો હતો? કારણ કે તેને ખૂબ તાવ હતો. એનું સંયોજક કે જે બે વાક્ય વચ્ચેનું કારણ દર્શાવતું હોય એને કહેવાય કારણવાચક સંયોજક. ત્યાર પછીનું સંયોજક છે એનો પ્રકાર છે દ્રષ્ટાંતવાચક. દ્રષ્ટાંતવાચક એટલે દ્રષ્ટાંત એટલે કોઈ પણ એક ઉદાહરણ સંયોજક. જેમાં જેમ કે આ શબ્દ નો ઉપયોગ થતો હોય છે એની વ્યાખ્યા શું થાય? તો કે જે પદ વડે આગલા વાક્યમાં કરેલ વિધાનનું દ્રષ્ટાંત દર્શાવી શકાય. આ વાતને આપણે ઉદાહરણના સ્વરૂપમાં સમજવી હોય તો આપણે એના માટે કોઈ ઉદાહરણ આપણે આપતા હોઈએ છીએ. તમારો અવાજ કપાય છે. એનું ઉદાહરણ છે સર તમારો અવાજ કપાય છે. સર રાહુલ તમારો અવાજ કપાય છે. રાહુલ દોડે છે જેમ કે ચેતક ઘોડો
ઓળખો હોય. અહીંયા જે આ સંયોજક છે એ દ્રષ્ટાંત દર્શાવે છે, ઉદાહરણ સ્વરૂપમાં લખેલી છે. રાહુલ દોડે છે, પણ કેવી રીતે દોડે છે, કોની જેમ દોડે છે, ચેતક ઘોડાની જેમ દોડે છે. એટલા માટે આના આધારે દ્રષ્ટાંત આપેલું છે, એટલે આ જે સંયોજક છે એ દ્રષ્ટાંતવાચક સંયોજક છે. તમારો અવાજ કપાય છે. એવી રીતે છેલ્લું સંયોજક છે એ છે શરતવાચક સંયોજક. શરતવાચક સંયોજક ની અંદર કોઈ પણ એક શરત નો ઉપયોગ કરવામાં આવે, એટલે કે પ્રથમ વાક્ય ને બીજા વાક્ય ની શરત રૂપે રજૂ કરે તે પદને શરતવાચક સંયોજક તરીકે ઓળખવામાં આવે છે. પ્રથમ વાક્યને બીજા વાક્યની શરત રૂપે રજૂ કરે એને શરતવાચક સંયોજક તરીકે ઓળખવામાં આવે છે. અને તેનું સંયોજન શું છે એને કહેવાય તો એનું ઉદાહરણ જોઈએ. સ્કૂલેથી છૂટીને ઘણા બધા એને સંયોજન તરીકે ઓળખી શકે છે, કારણ કે શરતવાચક સંયોજક છે. એટલા માટે પ્રથમ વાક્યને બીજા વાક્યની શરત સ્વરૂપે રજૂ કરે છે. મને સ્કૂલેથી ઘરે વહેલા લેતી જવું પડશે, ચોખ્ખું નહીં, આ શું થશે, મમ્મીનો માર પડશે. તો આ જે તો છે એ કયું સંયોજક છે, શરતવાચક સંયોજક. બરાબર, આપણે સંયોજકના ઘણા બધા પ્રકાર જોયા, દરેક પ્રકારની વ્યાખ્યા પણ જોઈ, એના ઉદાહરણ પણ જોયા અને એને સમજ્યા પણ ખરા. ઝડપથી એક વખત એના પ્રકાર પાછા એક વખત જોઈ લઈએ. પેલું હતું સમુચ્યવાચક, જેમાં બે વાક્ય વચ્ચે સમાનતાનો ભાવ દર્શાવવામાં આવે, જેમાં સંયોજક હતા અને તથા અને એમ જ. એવી રીતે વિરોધવાચક, એટલે બે વાક્યો વચ્ચે વિરોધાભાસનો ભાવ દર્શાવવામાં આવે, એને કહેવાય વિરોધવાચક સંયોજક. ત્યાર પછી હતું વિકલ્પવાચક સંયોજક, એટલે બે વાક્યો વચ્ચે વિકલ્પનો ભાવ દર્શાવવામાં આવે, એને કહેવાય વિકલ્પવાચક સંયોજક. ત્યાર પછી હતું પર્યાયવાચક સંયોજક, એટલે બે વાક્યો એક જ સરખા છે, બંનેમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ કે અસમાનતા નથી, વિરોધ નથી, એવું સંયોજક તરીકે ઉપયોગ કરવામાં આવે, એને કહેવાય પર્યાયવાચક સંયોજક. ત્યાર પછીનું સંયોજક હતું એ છે પરિણામવાચક સંયોજક, જેમાં પહેલા વાક્ય જે પદ વડે પહેલા વાક્યનું પરિણામ બીજા વાક્યમાં દર્શાવવામાં આવે, એને કહેવાય પરિણામવાચક સંયોજક. ત્યાર પછી એનું કારણવાચક, કે જેમાં પહેલા વાક્ય અને બીજા વાક્ય વચ્ચે આખાનું કારણ દર્શાવવામાં આવતું હોય, તો એને કહેવાય કારણવાચક સંયોજક. ત્યાર પછી દ્રષ્ટાંતવાચક, એટલે ઘણી વખત આપણે કોઈ પણ બાબતને દર્શાવવા માટે ઉદાહરણ આપતા હોઈએ છીએ, એટલે ઉદાહરણની મદદથી સમજાવતા હોઈએ છીએ, તો એવા સંયોજકને શું કહેવાય, દ્રષ્ટાંતવાચક સંયોજક. એનો છેલ્લો પ્રકાર હતો એ છે શરતવાચક સંયોજક, કે જે સંયોજકની અંદર પ્રથમ વાક્યને બીજા વાક્યની શરત સ્વરૂપે દર્શાવવામાં આવે, તો એને શરતવાચક સંયોજક તરીકે ઓળખવામાં આવે છે. તો સંયોજકના બધા પ્રકાર આપણે વાક્યની એની વ્યાખ્યા સાથે અને ઉદાહરણ સાથે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આ મીટિંગનો વિડીયો આપણી યુટ્યુબ સ્કૂલની યુટ્યુબ લિંકની અંદર શેર કરવામાં આવશે, તો તમને કંઈ પણ પ્રશ્ન હોય એ પણ ન સમજાવ્યું હોય તો યુટ્યુબની લિંકમાં આપણો આજનો આ વિડીયો તમે જોઈ શકો છો. થેન્ક યુ.